એટલે લીવરમાં ડેમેજ થવાનું શરૂ થાય ત્યાંથી એ ધીમે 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 કરતાં એ જ્યારે ડેમેજ 70%ને ક્રોસ ન કરે ને ત્યાં સુધી તમારી પાસે 30% કે એથી વધારે લીવર જ્યાં સુધી હોય ને ત્યાં સુધી તમને એ લીવરના રોગ વિશે કોઈ જ ભાન ન થાય, કોઈ પણ તમને એ પ્રકારની સભાનતા ન જણાય. વન્સ ઇટ શોઝ ઇટ સેલ્ફ ટુ યુ, એ જ્યારે તમને એનો ચહેરો બતાવે ને એને પછી દવાથી સારવાર કરવું ખૂબ જ મુશ્કેલ અને મોટા ભાગે એ તક ઉપલબ્ધ નથી હોતી. ઘણા માણસો કે ઓલું રેડ વાઇનથી હાર્ટને ફાયદો થાય છે કે બિયર પીવાથી કિડનીને ફાયદો થાય છે. આ બધી બિલકુલ વાહિયાત, એકદમ ખોટી, 100% મિથ છે. દે શુડ બી રૂડલી એન્ડ ક્લિનિકલી ડિસ્કરેજ. ઇટ ઇઝ નોટ ટ્રુ. અજ્ઞાનતા કે મૂર્ખામીની કોઈ માફી નથી આ જગતમાં અને આ સૃષ્ટિમાં. ભગવાનના નિયમ પ્રમાણે અને આપણા કાયદા પ્રમાણે પણ તમારી અજ્ઞાનતાને ભગવાન પણ માફ નથી કરતા અને આપણો કાયદો પણ માફ નથી કરતો, અને એ રીતે લીવરના રોગ પણ માફ નહીં કરે. વોટ કાઇન્ડ ઓફ મ્યુઝિક આખા થિયેટર રૂમનો જ્યારે તમે એક પેશન્ટ ઉપર સર્જરી કરો, વોટ કાઇન્ડ ઓફ મ્યુઝિક ડુ યુ પ્લે અને આખો માહોલ કેવો હોય? આ ક્વેશ્ચનથી હું બદનામ થઈશ, પણ there is nothing which is not on the cards. It depends on the mood, it depends on the day, it depends on the weather, it depends on the rest of the team members. You know, I have been listening to music on an average 6 to 8 hours a day for donkey's years. આજે આપણા રાજકોટ મિરરના પોડકાસ્ટ પર એક હેલ્થ સેગમેન્ટ ચાલી રહ્યો છે અને એમાં આજે મારી સાથે ડૉક્ટર આનંદ ખખર ઉપસ્થિત છે. હી ઇઝ અ વેરી રિનાઉન્ડ લીવર ટ્રાન્સપ્લાન્ટ એક્સપર્ટ જે અત્યારે ઝાયડસ હોસ્પિટલમાં કાર્યરત છે અને હી હેઝ ડન ઓવર 1700 પ્લસ એન્ડ હી હેઝ ગિવન ન્યૂ લાઈફ, I guess, to every other patient who is visiting him. So I welcome him on Rajkot Mirror News. So I think this podcast is going to be really interesting because I had a very nice session before the podcast. So I heartily welcome you to the our studio. First, I would ask you to give your introduction to our audience. નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર આનંદ ખખર છે અને હું એક લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન છું જે અત્યારે ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે ફૂલ ટાઈમ કામ કરી રહ્યો છું. એન્ડ આઈ એમ વેરી હેપી ટુ બી અ પાર્ટ ઓફ ધીસ પોડકાસ્ટ ટુડે. આઈ એમ ઓલ્સો extremely impressed by the vibrant nature of my colleague here today, and I look forward to this interactive session. One thing I would like to correct you, that as a surgeon, as a doctor, we are professionals. And even to the patients we say this in adequate detail and clarity. સાહેબ, હું ટાંકા લઉં ને પછી એ જોડવાવાળો એ કોઈ ઓર છે, બરાબર? જો હું કોઈને આટલા બધા જીવન આપી શકતો હોત તો મારા જીવનમાં એક દિવસ ન ઉમેરી શકતો હોત. સો પ્લીઝ નો દેટ વી ડુ ધ જોબ, વી ડુ ધ સર્જરી, વી ડુ ધ ટ્રીટમેન્ટ, પણ જીવન આપનાર એ કોઈ આપણાથી ઘણો વિશેષ, ઘણો મહાન છે. અને એવું ક્યારે પણ મારા મનમાં એ ઘૂસે નહીં, એનું મારે ખાસ ધ્યાન રાખવાનું છે. મને ક્યારેક એવું લાગે કે હું કોઈને જીવન આપી શકું તો હું આટલો સારો વિનમ્ર માણસ કદાચ ન રહી શકું. That's a very humble thing that you said. હવે હું થોડી તમારા જર્ની વિશે પૂછીશ કે ફર્સ્ટ તમે જામનગરમાં સ્ટડી કર્યું, દેન યુ વેન્ટ ટુ USA, દેન યુ વેન્ટ ટુ કેનેડા, અને હવે અત્યારે આપણા રાજકોટમાં ઝાયડસ હોસ્પિટલમાં તમે અત્યારે પ્રોગ્રામિંગ કરી રહ્યા છો. તો એના વિશે હાઉ ઇઝ યોર જર્ની એવરીવેર વેન યુ ટ્રાવેલ ધ વર્લ્ડ? So God has been very kind to me, and I always got the right break that I needed. મારે જ્યારે જે કશું પણ ભણવું હતું કે જે કઈ જગ્યાએ મારે જે કામ કરવું હતું એની માટે મને ભગવાને બહુ સરસ રસ્તાઓ ખોલી આપ્યા. મને એવું લાગ્યું કે હું એફર્ટલેસલી ચાલતો હતો અને રસ્તાઓ ખુલતા જતા હતા. એટલે એમાં મેં કંઈ બહુ મોટી મહેનત કરી હોય કે મેં કંઈ બહુ મોટી એમાં સિદ્ધિ હાંસિલ કરી હોય એવું મને ક્યારેય લાગ્યું નથી હજી સુધી. યસ, આઈ એમ બેઝિકલી ફ્રોમ રાજકોટ. આઈ સ્ટડીડ એટ સેન્ટ મેરીઝ અપ ટિલ ક્લાસ 12, અને પછી જામનગર એમપી શાહ મેડિકલ કોલેજમાં MBBS અને MS સર્જરી કર્યા પછી આઈ વેન્ટ ટુ અપોલો ચેન્નાઈ એન્ડ આઈ ડીડ માય સુપર સ્પેશિયાલિટી in urology. અને ત્યારબાદ આઈ વેન્ટ ટુ કેનેડા ટુ ડુ ટ્રાન્સપ્લાન્ટ સર્જિકલ ફેલોશિપ્સ, પહેલાં કિડની ટ્રાન્સપ્લાન્ટ ને ત્યારબાદ લીવર ટ્રાન્સપ્લાન્ટ, અને એ અમેરિકન બોર્ડ સર્ટિફાઈડ ફેલોશિપ્સ હોય છે. ત્યારબાદ આઈ વેન્ટ ટુ પિટ્સબર્ગ, વેર ઇટ વોઝ ધ મેક્કા ઓફ લીવર ટ્રાન્સપ્લાન્ટ. લીવર ટ્રાન્સપ્લાન્ટનો જન્મ જ્યાં થયો હતો, યુનિવર્સિટી ઓફ પિટ્સબર્ગ મેડિકલ સેન્ટર. ત્યાં આઈ ડીડ અ સિનિયર ફેલોશિપ ડુઈંગ લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ્સ, પેનક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ્સ, ઇન્ટેસ્ટિનલ અને મલ્ટીવિસરલ ટ્રાન્સપ્લાન્ટ્સ. અને ત્યાર પછી I had the unique opportunity to become a faculty
at Columbia University in New York. Columbia University is an Ivy League university even in the US. અને ત્યાં સ્ટુડન્ટ એડમિશન મળવું પણ મુશ્કેલ છે. ત્યાં મને આઈ ગોટ એ વેરી લકી બ્રેક. આઈ સ્પેન્ડ અબાઉટ 2 years there. And then I was invited to start the liver transplant program at Apollo Chennai. તો 2007થી તે 2020 આસપાસ સુધી હું ચેન્નાઈમાં 13-14 વર્ષ હતો. અને ત્યાર પછી આઈ કેમ બેક ટુ માય હોમ સ્ટેટ ગુજરાત, એન્ડ આઈ હેવ બીન વર્કિંગ કરન્ટલી ફોર ધ લાસ્ટ 4 years એટ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ. તમે કીધું ઝાયડસ હોસ્પિટલ રાજકોટ એ આવી રહી છે, આવી રહી અને છે. જ્યારે આવશે ત્યારે હું એમાં ચોક્કસ કાર્યરત થઈશ. પણ ફોર નાઉ આઈ એમ એટ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ, એન્ડ we've done about 1400-1500 ઇન ચેન્નાઈ, અને અહીંયા આવીને લગભગ 300 જેવા અહીંયા છેલ્લા 4 વર્ષમાં આપણે લીવર ટ્રાન્સપ્લાન્ટ ઝાયડસ અમદાવાદમાં કર્યા છે. we do not just liver transplants, we do combined liver and kidney transplants. In Chennai we used to do kidney pancreas transplants. We used to do combined liver, intestine and pancreas transplant together in one go. For one patient we did a combined liver and heart transplant in one piece. So we do pediatric transplants, we'll do elderly transplants, we do cadaveric transplants, we do living donor transplants, we do ABO incompatible transplants. ટ્રાન્સપ્લાન્ટની દુનિયામાં પેટમાં અને ક્યારેક ક્યારેક હાર્ટનું ને એવું બધું, પણ બાય એન્ડ લાર્જ લીવર ટ્રાન્સપ્લાન્ટ કે એબ્ડોમિનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટમાં જેટલી કંઈ પ્રોસિજર્સ શક્ય છે એ બધી જ પ્રકારની પ્રોસિજર્સ વી અન્ડરટેક. I mean, of course, it's not just me, it is a huge team who supports, and I have had the good fortune of leading such an ambitious program. So you asked me about my journey. You know, during these 3 વર્ષ કેનેડામાં અને 4 વર્ષ યુએસએમાં, અને liver transplant programs get a high priority. You know, you fly out in private jets taking livers from here and there. Sometimes you fly over a chopper over Manhattan, you go to see the northern lights, you know, you go to, so you know, આપણે જે અબજોપતિ ન હોવા છતાં આપણે અબજોપતિ પણ ન માણી શકીએ કે જોઈ શકીએ એ પ્રકારની જિંદગી ભગવાને આપી. અને હંમેશા હી ગેવ મી એન ઓપોર્ચ્યુનિટી ટુ ડુ વેરી એક્સાઇટિંગ, વેરી ચેલેન્જિંગ વર્ક. એન્ડ યુ નો, એવરીબડી ડઝ વર્ક. બધાને પોતાના જીવનમાં પોતાના કાર્યક્ષેત્રમાં કાર્ય કરતા જ હોય છે. પણ મને એ કાર્ય કરતાં કરતાં કેટલી બધી પ્રશંસા પણ મળે છે, લોકો તરફથી એટલો પ્રેમ મળે છે, અને એ પ્રમાણે મહેનતાણું પણ મળે છે. એટલે આઈ સમટાઈમ્સ ફીલ આઈ હેવ ગોટ, you know, some people say best of both worlds, but I don't know how many worlds the best of I have got, like best of 2 worlds, 3 worlds, 4 worlds. I can't even count my blessings. So thank you for bringing it up. Yeah, so I feel you are very much grateful towards the Yes. God and your life, and your life seems to be very adventurous and So crazy. so far, તો including today. હવે થોડું આપણે ડૉક્ટર લાઈફ તરફ થોડા ક્વેશ્ચન્સ હું તમને પૂછીશ. સો બિંગ અ લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન, એક બીજા સર્જનો એના માટે આઈ ગેસ કે આ લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન અને પેનક્રિયાઝ એમ ઇવન કમ્બાઇન્ડ સર્જરી વોટ એવર યુ ડુ, એ વધારે એકદમ ડિફિકલ્ટ અને આઈ ગેસ કે બહુ જ વધારે એકદમ ધ્યાન રાખવું પડે. તો કેમ કે લીવર એક એવું ઓર્ગન છે, I have a saying, not I, but medical science have a saying that your liver is the only organ that can rewrite its own story. તો એક લીવરને ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જે ટેકનિકલી જે તમને ધ્યાન રાખવું પડતું હોય છે, ફિઝિકલ ડિસેબિલિટીઝ કે કોઈ પણ ચેલેન્જીસ કાંઈ પણ આવતા હોય, તો એ તમે કઈ રીતે એક્સપ્લેન કરશો કે બીજા સર્જન કરતાં આમાં કેટલું બધું ધ્યાન વધારે રાખવું પડે, બિકોઝ એનીવેઝ ઇટ્સ અ લાઈફ. So liver transplant is the most invasive and technically challenging surgery that a man does. Even heart transplant is simpler, lung transplant is simpler, any other surgery, be any form of oncosurgery, neurosurgery, no surgery goes on for 12 hours and 14 hours. Okay? And no surgery makes you bleed 3 to 5 liters or even more. So it is a very invasive surgery. It is a very long surgery. It is technically very demanding, and basically it is all about training. It is all about training. When you train as a liver transplant surgeon, they train you to be a camel. આપણો ઊંટડો છે તે આખો દિવસ સવારથી સાંજ રણના તીખા તાપ નીચે ભૂખ્યો તરસો પાણી પીધા વગર ચાલ્યો જતો હોય. આપણને એમ લાગે કે આ ઊંટડો બહુ મહાન છે.
It is how he's trained. This is how he's genetically wired. So that wiring is done to us during training, and there are one or two rules which I will tell you. So we are trained to an extent where you work about 90 hours is the minimum, but you generally work about 110 to 120 hours a week when you are training to be a liver transplant surgeon. That goes on for years and years, for 5 years for me after super specialty. So that long duration of intensive training prepares you for that. And the unwritten rule that is taught to us is that you should always be within 50% of your capacity. હું એક ટ્રાન્સપ્લાન્ટ કરું ધારો કે એના પછી બીજું પેશન્ટ આવી ગયું અને મારે બીજું બેક ટુ બેક કરવું પડે ને, તો એ બધું કામ કરતાં મારે 50% જ એનર્જી વપરાવી જોઈએ. કેમ? કારણ કે એના પછી મારો એ જે થાક છે ને, એ થાક મારી ડિસિશન મેકિંગ પ્રોસેસને ઓલ્ટર કરી આપે. મને એમ થાય કે આને પાછું ખોલવું પડશે કે નહીં, તો એમ થાય ભાઈ કલાક જોઈને કરીએ. તો એ કલાક જોઈને કરવું ને એ ભૂલ ભરેલું હોય છે. સો માય બોડી dictates the mind to a certain extent. So my body has to be trained for absolute resilience, and we all get trained for that during our training. Similarly, it is also said that you should never work beyond 70% of your capacity. એટલે મેં 2 ટ્રાન્સપ્લાન્ટ કર્યા હોય ને તોય પણ એ જો મારી 70% કેપેસિટીની ઉપર હોય ને, then I am taking a risk on somebody else's life. So I don't have such a right. So you are trained to be physically fit, to be mentally fit. I am trained to switch off my personal self when I go into the theater. I don't carry the burdens of my personal life into the theater. In the theater, I am always in good mood. I play music, I sing with the music. Somebody is struggling, I am struggling with it, but I don't let that struggle get onto me, because if it does, then the guy on the table gets hurt. So it involves a certain discipline of the mind, of the body, and it is a religion you follow. Once you do this, you cannot go back to doing anything else. You just keep doing this, or just you retire. તમે આ છોડ્યા પછી બીજું કશું કામ કરી શકો જ નહીં. એ જાણે એ જાણે કોઈ અપીલ જ નહીં કરતું મને. True. So I think this is the most difficult surgery. I wouldn't call it difficult. I would say that you have to love it. Love it. You have to love it. You have to marry it. You have to be the soulmate of that. You should be so much in line with it. In sync with it. That it is like your children. I won't even say your spouse. You may separate with your spouse, but can you separate with your children? No. You cannot. So whatever that surgery does to you, you are always in love with it. No matter what challenges it throws at you. It gives you credit, it gives you discredit. It does a lot of things. But you cannot stop loving your children. So much so you can't stop loving your surgery. You should be so much married to that profession. तो कोई थाक नहीं लगे. We not only do transplants, we travel. Like every weekend we are, like this time we are in, અમે ગઈકાલે જુનાગઢ હતા, આજે સવારે જામનગર હતા, અત્યારે રાજકોટ છે, રાતે અમદાવાદ પહોંચી જઈશ. સોમવારે સવારે ટ્રાન્સપ્લાન્ટ કરશું. બટ that fatigue does not wear on me. I enjoy it as a part of whatever life offers me. So you have to be trained and tuned to be a soldier of that sort, and then it does not wear on you. મને બધા કે થાક તમે મોઢા ભાગે થાક નથી લાગતો. મને એવું લાગે, I don't feel it fatiguing. It is not that I am making it up. I genuinely enjoy it. It genuinely doesn't bother me, it doesn't fatigue me. So unless you are there, you can't do this. So what kind of music આખા થિયેટર રૂમનો જ્યારે તમે એક પેશન્ટ ઉપર સર્જરી કરો, what kind of music do you play અને આખો માહોલ કેવો હોય? આ ક્વેશ્ચનથી હું બદનામ થઈશ, પણ there is nothing which is not on the cards. It depends on the mood, it depends on the day, it depends on the weather, it depends on the rest of the team members. I have been listening to music on an average 6 to 8 hours a day for donkey's years. So there is nothing that I have not heard. We listen to Hindi, English, pop, rap. We listen to Italian opera. We listen to South African. We listen to the Ubuntu tribal music. We listen to symphonies. We listen to Bach. We listen to there is no end to what we listen to. And we have a fair amount of insight into it because we've been doing it for so many years. Like છેલ્લા 25 વર્ષથી આ ધંધો કરીએ છીએ, તો છેલ્લા 25 વર્ષથી રોજના 4-6 કલાક મ્યુઝિક સાંભળતા હોય તો જનરલી કશું જ બાકી નથી. તો આઈ વિશ કે somebody મને કહે કે ભાઈ આ વગાડો. બાકી if I am left to choose, so that's how life is. Really good. So when we talk about fatty liver, આજકાલ બહુ જ વધારે કેસીસ આવે છે. ઇવન ઇફ યુ આર નોન એલ્કોહોલિક, ફેટી લિવરના કેસીસ સ્પેશિયલી મને એવું લાગે છે કે રાજકોટમાં અને સ્પેશિયલી આપણા ગુજરાતી પીપલમાં વધારે દેખાય છે ફેટી લિવરના કેસીસ. સો વોટ ઇઝ દેટ
થિંક કે લાઈફ ટ્રિગર એવું કોઈ વસ્તુ જે તમે કહેશો કે એનું રીઝન હોઈ શકે ફેટી લિવર પાછળ? ધ વર્ડ ફેટી લિવર ઇઝ સેલ્ફ એક્સપ્લેનેટરી. આપણા શરીરમાં જેટલી ચરબી છે એના સપ્રમાણે લીવરમાં પણ છે, બરાબર. એટલે આપણા શરીરમાં આપણા મન મગજ અને જીવનચર્યામાં, દિનચર્યામાં નહીં, જીવનચર્યામાં જેટલો મેદ છે એટલો મેદ શરીરમાં આવશે અને એટલો જ મેદ લીવરમાં આવશે. એટલો સીધો સાદો નિયમ છે. હવે એમાં જોખમ શું છે કે જેમ લીવરમાં સોજો થાય, હેપેટાઇટિસ કહેવાય, ને હેપેટાઇટિસ છે તો વાયરલ હેપેટાઇટિસ થાય, એ રીતે આ ચરબીમાં પણ જ્ઞાનિક સોજો આવે તો એને નોન આલ્કોહોલિક સ્ટીએટો હેપેટાઇટિસ કહેવાય. એટલે સ્ટીએટો એટલે ફેટ, આલ્કોહોલ વગરના જે લીવરમાં ચરબી હોય એમાં સોજો. એ નોન આલ્કોહોલિક સ્ટીએટો હેપેટાઇટિસ ઇઝ એઝ ડેન્જરસ એઝ આલ્કોહોલિક સ્ટીએટો હેપેટાઇટિસ. એટલે લીવરમાં આલ્કોહોલને લીધે એ ચરબી જે જમા થાય ને એ ચરબીમાં સોજો જે રીતે લીવરમાં સિરોસિસ ઉત્પન્ન કરે, એ જ રીતે લીવરમાં નોન આલ્કોહોલિક રસ્તાઓથી, એટલે જેમ કે શરીરના વજન કે ફેટમાંથી કે ટાઈપ 2 ડાયાબિટીક્સમાંથી કે જનરલ ઓબેસિટીને લઈને જે ચરબી જમા થાય એમાં જ્યારે સોજો ઉત્પન્ન થાય એ પણ એટલો જ ઘાતક છે જેટલો આલ્કોહોલ છે. હવે ધીસ ઇઝ એ ડિઝીઝ ઓફ પ્રોસ્પેરિટી. એ સમૃદ્ધિનું એક આડઅસર છે કે સમૃદ્ધિ આવી આપણી પાસે આપણા પોતાના વ્યક્તિગત એન્ટરટેનમેન્ટ માટે સમય આવ્યો તો આપણે એ સમયનો શું ઉપયોગ કર્યો? આપણે એ સમયનો જીમ જવામાં ઉપયોગ કર્યો કે આપણે એમાં આપણી જાતને વધુ શાર્પ ઇન્ટેલેક્ચ્યુઅલ બનાવવામાં ઉપયોગ કર્યો, યોગ કરવામાં, મેડિટેશનમાં ઉપયોગ કર્યો, કે પછી આપણે એનાથી ટીવી જોયું ને સોશિયલ મીડિયામાં આપણે એને એ સમયને વેડફી નાખ્યો? તો આપણે ઇફ વી હેવ બીકમ કાઉચ પોટેટોઝ એન્ડ if we indulge into all forms of entertainment that are non-physical, then this becomes an adversity of or rather an adverse effect of the prosperity that we are going into. And Gujarat, for what reason that I still don't understand, has become more prosperous than I feel we are eligible for. Like, હું રાજકોટનો જ છું, મેં રાજકોટની પ્રગતિ જોઈ છે બાળપણથી અત્યાર સુધીમાં, અને મને ક્યારેય એવું લાગ્યું નહીં કે આપણે આટલી બધી સમૃદ્ધિને ક્યારેય લાયક હતા, કે આપણે એવું સરસ ક્યારેય કામ કર્યું છે કે આપણે આટલી બધી સમૃદ્ધિને કમાઈ ચૂક્યા છીએ. તો આ જે સમૃદ્ધિ આવી છે ને એ ઘણી વખત નોન ઓર્ગેનિક છે. It comes without your effort. It comes when the rest of the country is working hard. We just, God has given us an extra piece of brain. આપણે શેર બજારમાં કે ઘણી બધી અલગ અલગ રસ્તાઓથી આપણે આ સમૃદ્ધિ મેળવી છે, પણ એ કદાચ એટલી બધી કમાણા નહીં હોય ને એનો આપણને આ એક દુરુપયોગ એ આપણને નુકસાન થઈ રહી છે. So fatty liver disease is a disease of the 20th century and it is one of the biggest killers of the liver. So, but one more thing I have to point it out, કે લીવરનો કોઈ પણ રોગ શરૂઆતમાં જાણે ફેટી લીવરના રૂપે જ આપણી સામે રજૂ થતો હોય છે. એટલે લીવરમાં હેપેટાઇટિસ બીને લીધે રોગ હોય, હેપેટાઇટિસ સીને લીધે રોગ હોય, આલ્કોહોલિઝમને લીધે રોગ હોય, કે ઘણી વખત વિલ્સન્સ ડિઝીઝ કે જેમાં કોપર જમા થાય, કે હિમોક્રોમેટોસિસ કે જેમાં આયર્ન જમા થાય, કે ઓટોઇમ્યુન હેપેટાઇટિસ કે જેમ લીવરનો વા થાય, કે જેમ ડાયાબિટીસ, કે એ કોઈ પણ રોગમાં લીવર શરૂઆતમાં ફેટી દેખાય. એટલે તમે જાઓ માસ્ટર હેલ્થ ચેક કરવા કે પેટમાં દુખતું હોય ને કોઈ પણ કારણસર સોનોગ્રાફી કરાવો અને એમાં ફેટી લીવર ડિઝીઝ આવે તો એ ફેટી લીવર ડિઝીઝ ખાલી ફેટ જ છે એવું માની લેતા પહેલાં તમારે આ બધા રોગને રૂલ આઉટ કરવા પડે કે આ હેપેટાઇટિસ બીને લીધે તો નથી ને, કે હેપેટાઇટિસ સીને લીધે તો નથી ને, કે વિલ્સન ડિઝીઝને લીધે તો નથી ને, કે ઓટોઇમ્યુન હેપેટાઇટિસને લીધે તો નથી ને. એ કેમ જાણવું જરૂરી છે? કેમ કે એ રોગોને મેડિકલ ટ્રીટમેન્ટ દ્વારા આગળ વધતા અટકાવી શકાય છે. અને જો એને તમે એપ્રોપ્રિએટ નિદાન અને સારવારથી એને આગળ વધતું અટકાવો તો એ રોગ આગળ જતાં સિરોસિસ અને લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાત પેદા કરતું અટકી જાય. તો બિફોર યુ કન્ક્લુડ that this is a fatty liver disease, you need to rule out all other forms of liver disease which generally also mimic fatty liver disease in the beginning. ત્રીજી વસ્તુ એ છે કે સોનોગ્રાફીના મશીન સુધરી ગયા, સોનોગ્રાફી ચારેકોર અવેલેબલ થઈ ગઈ, રેડિયોલોજિસ્ટ સુધરી ગયા, અને એટલે જે પહેલાં ફેટી લીવર ડાયગ્નોઝ થતા હતા એના કરતાં ઘણા બધા પ્રમાણમાં ફેટી લીવર ડાયગ્નોઝ પણ થાય છે. એટલે આપણી જીવનચર્યા, અન્ય રોગો વિશેની વિશેષ જાણકારી અને ઇમ્પ્રુવ ટેકનોલોજી એન્ડ અવેલેબિલિટી ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર has all resulted into a higher incidence of what we come across as fatty liver disease. પહેલાંના જમાનામાં માણસો કહેતા ઓલો ગામડામાં માણસ મરી ગયો કે છાતીના પાટિયા બેસી ગયા. હવે આપણને ખબર નહોતું કે છાતીમાં પાટિયા બેસી ગયા એટલે હાર્ટ એટેક આવ્યો. એ તો પછી ઇસીજીની ઇકો કાર્ડિયોગ્રામ આવ્યા એટલે ખબર પડી કે હાર્ટ ડિઝીઝ વધી ગયા. હાર્ટ ડિઝીઝ વધી નથી ગયા, આપણને હવે જાણ થતી થઈ છે.
સાચી વાત છે. ઇટ્સ બીકોઝ ઓફ ધ ટેકનોલોજી દેટ વી હેવ બીન અવેરનેસ, અવેરનેસ. ટેકનોલોજી. અને બીજું એ કે આપણે ઘણીવાર સાંભળતા હોય છે, વી હેવ હર્ડ ઘણા પાસેથી કે આનું લીવર ફેલ થઈ ગયું. તો વોટ આર ધ ચાન્સીસ કે એમ અચાનક જ કેવી રીતે લીવર ફેલ થઈ જતું હોય છે? કેમ કે એના પહેલાં કોઈ ઇન્ડિકેશન્સ કે એવું કંઈ નહીં, અને સીધું એમ જ હોય છે કે નહીં, પેશન્ટનું લીવર ફેલ થઈ ગયું છે. So, failure of the liver can happen when cirrhosis advances to a stage where it is called end stage liver disease. સિરોસિસ જ્યારે લીવરનું 70%થી વધારે પ્રમાણમાં પ્રસરી જાય ત્યારે લીવર પોતાની કામગીરીમાં ધીમે ધીમે ફેલ થતું જણાય છે. અને એને એ ક્રોનિક લીવર ડિઝીઝ સિરોસિસ, અને એમાં પ્રોગ્રેશન લીડિંગ ટુ એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ ઇઝ અ ફેલિંગ લીવર. દેટ ઇઝ 90% ઓફ ધ પેશન્ટ્સ અંડરગોઈંગ લીવર ટ્રાન્સપ્લાન્ટ. એટલે આપણે 100 લીવર ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો લગભગ 90 લોકો એ 100માંથી ક્રોનિક લીવર ડિઝીઝ કે સિરોસિસના આગળ વધતા પ્રમાણમાં લીવર ફેલ થતા કરવું પડે. પણ 10% લોકો જે લીવર ટ્રાન્સપ્લાન્ટમાંથી પસાર થવું પડે છે એ એક્યુટ લીવર ફેલિયર હોય છે. એક્યુટ લીવર ફેલિયર એટલે મારી તમારી જેમ બિલકુલ નોર્મલ હેલ્ધી માણસોને આજે કશો જ રોગ નથી, અને અમુક રોગો છે જેમ કે હેપેટાઇટિસ એ, કે જનરલી વિચ ઇઝ અ વેરી સેલ્ફ લિમિટિંગ ડિઝીઝ. આપણે લગભગ બધા જ બાળકોને નાનપણમાં જે કમળો થયો અને આપણે આપણા ફેમિલી ડૉક્ટર પાસે ગયા, એને કીધું કે દૂધ નહીં પીવાનું ને આ નહીં કરવાનું તે નહીં કરવાનું ને એ બધા જ બિનજરૂરી ટ્રીટમેન્ટો આપી એને, અને આપણે આપણી મેળે જ સાજા થઈ ગયા, અને પછી એમાં લાઈફ લોંગ ઇમ્યુનિટી આવી ગઈ. એ હેપેટાઇટિસ એ ઇઝ વન મેઇન કોઝ. હેપેટાઇટિસ બી કેન ઓલ્સો કોઝ એક્યુટ liver failure. Wilson's disease can cause acute liver failure. Autoimmune hepatitis can cause acute liver failure. એટલે આ બધા રોગો છે તે લીવરને એટલા મોટા પ્રમાણમાં એટેક કરે છે એકસાથે કે બિલકુલ નોર્મલ લીવર અચાનકનું 5 થી 7 દિવસમાં ફેલ થતું જણાય છે. અને એવા માણસોને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડતી હોય છે જ્યારે એ ડેમેજ લીવરનું 80-90% સુધી પહોંચી જાય. અને આવા એક્યુટ લીવર ફેલિયરમાં પણ લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડતી હોય છે, પણ એ જનરલી સિરોસિસના પ્રમાણમાં 10-15% જેવા કિસ્સાઓ હોય છે. બટ યસ, દેટ હેપન્સ. લીવર ટ્રાન્સપ્લાન્ટ થાય ત્યારે બેઝિકલી ધ વન હુ ઇઝ ગિવિંગ અને ધ વન હુ ઇઝ રિસીવિંગ, આ એક એકદમ ઇમોશનલ બે વસ્તુ આપણે જોઈએ ત્યારે બિંગ અ ડૉક્ટર એક એવું તમે બે લાઈફને બેલેન્સ કરો છો ત્યારે હાઉ ડુ યુ સી કે એક આખું ઇમોશનલ કોરિડોર સેટઅપ થઈ જાય? એની ઇન્સ્ટન્સ દેટ યુ વુડ લાઈક ટુ શેર વિથ અવર ઓડિયન્સ, કે કોઈ એવી વસ્તુ યાદ રહી ગઈ હોય હંમેશા માટે વાઇલ ડુઈંગ ધીસ? સો આઈ ઇન માય લાસ્ટ 2001થી 2026 25 વર્ષથી હું ખાલી લીવર ટ્રાન્સપ્લાન્ટ જ કરું છું. એટલે ઇન દેટ ડ્યુરેશન એન્ડ ફોર ધ ફર્સ્ટ 7 years આઈ વોઝ ઇન નોર્થ અમેરિકા, દેન આઈ બીન ઇન ઇન્ડિયા, વેરિયસ પાર્ટ્સ ઓફ અવર કન્ટ્રી. આઈ હેવ કમ અક્રોસ સો મેની સચ ઇવેન્ટ્સ એન્ડ સ્ટોરીઝ કે એની માટે આપણે એક જુદી 2-4 કલાકની પોડકાસ્ટ કરવી પડશે. બટ આઈ વિલ નેમ વેરી ફ્યુ. ફર્સ્ટ ઓફ ઓલ, લેટ મી ટેલ યુ, there are too many emotions involved and I don't involve myself in those emotions. First and the foremost. Why? Because what happens is that I am supposed to be the donor's best advocate. કોઈ પણ લિવિંગ ડોનર હોય, હવે ધારો કે તમારે તમારા પિતાને લીવર આપવું છે, તો તમારે તમારા પિતાના જીવ બચાવવા માટે તમે એટલું બધું કરવા તૈયાર છો કે તમારી માથે કોઈ પણ વસ્તુનું જોખમ હું તમને રજૂ કરું તો તમે એ જોખમને અવગણીને તમારે આગળ વધવું હોય છે. Like, a daughter would want to give to her father, a wife will want to give to her husband, a mother may want to give to her children. But please understand that the patient is diseased. દર્દી બીમાર છે, એને તમે 100% બચાવી નથી શકવાના. 90% લોકોને બચાવી શકો છો, પણ 10% લોકોને તમે નહીં બચાવી શકો. પણ એ જે ડોનર છે એને આજે કોઈ જ રોગ નથી, એના ઉપર, એના જીવ ઉપર જોખમ લેવાની સત્તા કોઈ ડૉક્ટર પાસે નથી. એટલે when there is, no matter what emotion is involved, no matter how much the donor is willing to take the risk for safeguarding the patient's life and interests, we would never allow that to happen. We would never flow with the emotion of the donor and play their drums. Okay, so if I present it to the ethical committee will approve. So I am the first barrier and I am the absolute barrier. I will never allow my emotions to override my clinical judgment. That is one. There are so many events in which, I'll tell you one example. When I was in Chennai, આપણે ઘણા બધા cadaveric donation ની હું વાત કરું.
કે આપણે ઘણા બધા એવું માનીએ કે સરકારી હોસ્પિટલોમાં ને ગરીબ લોકો ઓર્ગન ડોનેશન કરે ને પૈસાવાળા કે પ્રાઇવેટ હોસ્પિટલોમાં ડોનેશન થતું નથી, પણ એ ખોટી વાત છે. સો આઈ વોઝ ઇન અપોલો ચેન્નાઈ અને વી ઓલ્સો થિંક કે એજ્યુકેટેડ પીપલ ડોનેટ, અનએજ્યુકેટેડ પીપલ ડોન્ટ ડોનેટ, વિચ ઇઝ ઓલ્સો નોટ ટ્રુ. So we came across a family who were farmers, who had come from rural Tamil Nadu, and they had come with their only son, about 27 years old son, who had fallen off the bike and was brain dead. And against a lot of apprehension, the team approached the father, and he was basically એટલો બધો દુઃખમાં અને શોકમાં હતા કે શું બોલતા જ ન હતા. આ લોકોએ એમને સમજાવ્યું કે આવું આવું થયું છે, આવું આપણે કર્યું, આ ડાયગ્નોસિસ આપણે આ સર્જરી કરી, બધી જ કોશિશો કરી, પણ અલ્ટિમેટલી વી કુડન્ટ પ્રિવેન્ટ ધ યોર સન ફ્રોમ પ્રોગ્રેસિંગ ટુ બ્રેન ડેથ. અને આજે એ છોકરો બ્રેન ડેડ થઈ ગયો છે. યુ હેવ ટુ ઓપ્શન્સ. યુ કેન ટેક હિમ હોમ એન્ડ do the rituals and basically turn him into ashes, or you can donate organs and save somebody's life. He will continue to live, not as himself but as liver to somebody, as kidneys to somebody, as heart to somebody, as lungs to somebody. પણ એ ક્યાંક તમારા હૃદયમાં એક આશ્વાસન રહેશે કે એ ક્યાંક જીવે છે, ભલે અમારા દીકરાના નામે નહીં પણ કોઈક બીજા નામે. And when they went to take his consent, that guy really put his thumb in it. He did not know how to sign. He was a farmer who had come from rural area. This was his only son, a 27 years old guy who was the hope of his life, the be all and end all of himself. And he consented for organ donation using his thumbprint. And I realized that this donation of organs, donating life, saving life, is more than money, it is more than education, it is the spirit of humanity. It is a spirit of saving lives. It is a spirit of donation which surpasses everything. So there are I can go on and on and on and on, and it wouldn't be fair to your production. બટ આઈ થિંક વોટ ડુ યુ લાઈક ટુ સે કે જ્યારે પણ આપણે કોઈ આઈ થિંક હજી વધારે અવેરનેસ નથી ઓર્ગન્સ ડોનેટ કરવા માટે વેન એવર સમબડી ડાઈઝ. બટ વોટ વુડ યુ લાઈક ટુ અપીલ કે નહીં બધાએ કરવું જોઈએ, બિકોઝ ઇટ્સ અ બિગ થિંગ ફોર હ્યુમેનિટી, અને આપણે જો કોઈને જીવંત કરી શકતા હોય તો આઈ થિંક ઇટ્સ ધ બેસ્ટ થિંગ ટુ ડુ. સો વોટ વુડ યુ લાઈક ટુ સે? So I would like to tell this to everybody who is interested in organ donation, including say you. કે સાહેબ, અમે દરેક પેશન્ટને કહીએ કે આ તમારું ડોનર છે, આ પેશન્ટ છે, તમારે ઘેર યજ્ઞ છે, અને એ યજ્ઞમાં એક યજમાન છે અને એક જીવન દેનારો એક ઇષ્ટ છે, અને અમે તમારી ઘેર પૂજારી તરીકે, તમારા હવનમાં અમે પૂજારી તરીકે આવીએ છીએ. અમે બહુ જ ઈમાનદારીથી મંત્રોચ્ચાર કરીશું, હોમ કરીશું, બધું જ. પણ એ સફળતા પણ એ ઈષ્ટની છે અને નિષ્ફળતા પણ ઈષ્ટની છે. સો only two people have the ability to give life, and that does not include the doctors or the surgeon. One is God who gives life. He has given life to all of us, and the second chance at life is given by the donor. સો કોઈ પણ માણસ જ્યારે ઓર્ગન ડોનેશન કરે ને ત્યારે એ પોતાને ભગવાનની સમકક્ષ બનાવી દે છે. That is the only opportunity where a human being can rise to becoming God, because he gives life to not one, to several. You can give 2 kidneys, 2 lungs, 1 heart, 1 liver, 1 pancreas, intestine. All these 9 people will get a gift of life from you. હવે જ્યારે કોઈ માણસ અનફોર્ચ્યુનેટલી બ્રેન ડેથ થઈ ગયો અને હવે એને આ એક તક છે ઓર્ગન ડોનેશન દ્વારા. દરેક માણસે જીવનમાં નાનું મોટું, સાચું ખોટું, સારું ખરાબ કરેલું હોય. આપણે પણ કર્મના બધા ભાથાઓ બાંધ્યા હોય છે. હવે એ કર્મના ભાથામાંથી એને છૂટવા માટેનો આ એક મોકો છે. 9 માણસોને જીવનનું દાન આપે, પોતાને ભગવાનને સમકક્ષ બનાવવા માગે છે. તો તમે એ ડૉક્ટર છો ધારો કે જે આઈસીયુમાં એ પેશન્ટને ધ્યાન રાખવા માટે નિમિત્ત છો, ત્યારે કે તમે એ ફેમિલી મેમ્બર છો કે જેને આ ઓપ્શન કે ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે કે તમે આનું ઓર્ગન ડોનેશન કરશો કે નહીં, ત્યારે તમે એ માણસ પાસેથી એની આ તક કઈ રીતે છીનવી શકો છો? કયો હક છે તમને કે તમે એ ડૉક્ટર છો, તમે તો એ ફેમિલીને જાણ ન કરો કે તમારી પાસે આજે આ એક તક છે, કે તમે એ ફેમિલી મેમ્બર છો તો તમે એ તકને સ્વીકારીને એને એક અમરતાનો મોકો ન આપો. How is it that you can ever deny that opportunity for that person to continue living in some other form? How can you prevent him and deny him that opportunity to rise himself to the level of being God himself? So remember this, you don't have any such right. If you are a doctor, or if you are a family member,
or whoever you are, you need to remember this. This opportunity to give life to somebody is available only to that donor and to God, and you are nobody to deny that. That is very, I think everyone should do it because that's the biggest thing you can do while dying, I guess. So, In life or in death. જાતા જાતા પણ કંઈક સારા કામ કરતા That is જાય. for cadaveric donation, even for living donation. So when you give as a living donor, also you give life. When you give as a brain dead patient, also you give life. So, as you said કે you do pediatric transplant also. So, જ્યારે પણ તમે એક અડલ્ટ માટે લીવર ટ્રાન્સપ્લાન્ટ કરો છો વર્સિસ એક કિડમાં લીવર એમાં કેટલા કેસીસ આવી શકતા હોય On an કિડ્સના લીવર average, on ટ્રાન્સપ્લાન્ટ? an average, about 10 to 15% of the program volume. એટલે અમે છેલ્લા 300 આસપાસ કર્યા, એમાંથી લગભગ 30-35 જેટલા kids below the age of 12 years. So, what are the reasons કે એમને? So the most common cause for cirrhosis and liver failure is what is called biliary atresia. એટલે આપણી પિત્તની જે વાહિનીઓ હોય છે ને, કે જે લીવરની અંદર તો હોય છે પણ લીવરની બહાર એ બાઇલ ડક્ટ બનીને આવે, અને બાઇલ ડક્ટ છે એ પિત્તનું જાણે વહન કરીને એ આંતરડામાં એને જોડે. તો એ જે એક્સ્ટ્રા હિપેટિક બાઇલ ડક્ટ્સ છે એ જન્મજાત એબસન્ટ હોય છે, જેને લીધે પિત્તનો ભરાવો લીવરમાં અંદર થઈ, અને પિત્ત બહુ ટોક્સિક વસ્તુ જે લીવરમાં ભરાઈ રહેતો, તો એ એમાં સેકન્ડરી બિલિયરી સિરોસિસ ઉત્પન્ન કરે છે. 2 મહિનાથી નાની વયના બાળકમાં જ્યારે આનું નિદાન થઈ જાય તો એને એક કસાઈ ઓપરેશન આવે છે, જેમાં લગભગ 50-60% બાળકોને એમાંથી રાહત મળી શકે છે. પણ જો એ ઓપરેશન 2 મહિનાથી મોડું થાય, અથવા તો ઘણી વખત 5-6 મહિને ધ્યાન જાય, તો ત્યાં સુધીમાં તો સિરોસિસ ડેવલપ થઈ ગયો છે. એટલે 50% બાળકોમાં થતા લીવર ટ્રાન્સપ્લાન્ટ બિલિયરી એટ્રેઝિયાને લીધે થતા હોય છે. બીજા પણ અન્ય કારણો છે. બાળકોમાં પણ હેપેટાઇટિસ બી થાય, ઘણી વખત માતામાંથી પણ આવી શકે. બાળકોમાં વિલ્સન ડિઝીઝ થાય, બાળકોમાં ઓટોઇમ્યુનિટી થાય, બાળકોમાં અમુક પ્રોગ્રેસિવ ઇન્ટ્રાહેપેટિક ફેમિલિયલ કોલેસ્ટેટિક સિન્ડ્રોમ્સ આવે છે. એટલે પીડિયાટ્રિક હેપેટોલોજી ઇઝ અ બિગ સબ્જેક્ટ, એન્ડ દેર આર મેની ડિઝીઝ. કન્જેનેટલ હિપેટિક ફાઇબ્રોસિસ હોય છે, એટલે ઘણા બધી જાત. એમાં આલ્કોહોલ નથી હોતું જેમ એડલ્ટ્સમાં હોય છે એમ, કે વાયરલ હેપેટાઇટિસના કારણો બહુ ઓછા હોય છે, પણ એમ છતાં એક ઇન્ડિપેન્ડન્ટ સેટ ઓફ ડિઝીઝીસ હોય છે કે જે બાળકોમાં જોવા મળે છે, જે they are capable of progressing to a point where they need liver. હેપેટાઇટિસ એ છે જે એ ખાસ કરીને બાળકોમાં વધુ જોવા મળે છે, અને કદાચ બિલિયરી એટ્રેઝિયા પછી સેકન્ડ મોસ્ટ કોમન કોઝ મે બી હેપેટાઇટિસ એ. તો જ્યારે તમે અડલ્ટ વર્સિસ આ કિડમાં કરો છો ત્યારે વોટ આર ધ ડિફિકલ્ટીઝ દેટ યુ ફેસ? કેમ કે બાળક એક બહુ મુલાયમ અને સેન્સિટિવ હોય છે અડલ્ટને કમ્પેરિઝનમાં, તો એ કરવું બહુ જ અઘરું હોઈ શકે. Right. So children are not just small adults. Children are different. They have a different physiology. એમાં છે ને, I want to quote one line. It says, "In the science of medicine, surgery is an art." સો એ જે વિજ્ઞાન છે ને, એ વિજ્ઞાન પ્રધાન છે. એ વિજ્ઞાનના સંદર્ભમાં શસ્ત્રક્રિયા થાય, પણ વિજ્ઞાનના અભાવમાં જો હું એ જ સર્જરી કરું, જે એડલ્ટમાં કરું એ જ રીતે બાળકમાં કરું, then it is called quackery. So we have to do the surgical procedure in cognizance of the altered physiology as it is in children, and we are extremely mindful for that. That relates to fluid electrolyte balances, it relates to the surgical approach. In a child, we use a higher magnification because the tissues are very, very small. We use microsurgical techniques in order to make sure any hepatic artery, portal vein, bile duct, hepatic veins, આ બધા સ્ટ્રક્ચર્સ પણ એકદમ નાના, એટલે 0.5 મિલીમીટર, 1 મિલીમીટર, 1.5 મિલીમીટર એ બધા સાઇઝના હોય છે. સો we spend a lot more time in doing them, and technically you can say that it may have a little more challenge than an adult, but these kids have an amazing resilience. They have a will to live, and that will to live, the enthusiasm to live, gives us a higher rate of success. Kids do better. Oh, is it? Women do better than males, even as kids, just like they do in adults. And so it's another kind of pleasure to do transplants in kids. It gives you a much higher level of satisfaction. કોઈ એડલ્ટ 50-60-40 વર્ષનો હોય, આપણે લાગે એને બીજા 20-30 વર્ષ જીવશે, બરાબર, 10 વર્ષનો એને તમે Their whole life. બીજા 60-70 વર્ષ જીવશે. So yeah, it is much more gratifying. It gives you a sense of satiation in life. Satiation, I mean, જીવનની સંતૃપ્તિના આ બધા આધારો છે. હવે જ્યારે આપણે હાર્ટ એટેક આવે ત્યારે દેટ્સ અ વેરી ઇમિડિયેટ થિંગ.
દેર આર નો સંકેત આવે કે કોઈ પણ સાઇન્સ એવું ના હોય, પણ જ્યારે લીવર અને પેન્ક્રિયાસની વાત આવે તો આઈ થિંક ઇટ્સ વેરી નોટરિયસલી સાયલન્ટ. સો વેનેવર દેર ઇઝ સમથિંગ અફેક્ટિંગ ધ લીવર, તો એ કયા એવા નાના નાના સંકેતો જે હોય છે, સાઇન્સ જે આપણું બોડી આપે છે કે ના લીવરમાં કાંઈક, તો વોટ આર ધેટ સાઇન્સ? So liver is a non-complaining organ, just like the liver surgeons. That's a joke. So liver does not, it does not bicker, it does not moan, it does not complain. It is like those, ઘોડો હોય ને એ કાયમ ઊભો જ હોય, એ ઊંઘતો હોય તો ઊભો ઊભો જ ઊંઘે, પણ જે દિવસે ઘોડો બેસી જાય ને તે દિવસે તમે જાણો કે ભાઈ હવે એ ઘોડો ઊભો નહીં થાય. So there is the same story with the liver. Liver has a huge resilience because we need only 30% of the volume that we have. આપણે જેમ કે બે કિડની હોય તો એ કાઢી લો તો કાંઈ ન થાય, એવી રીતે લીવરમાં 70% એક્સ્ટ્રા કેપેસિટી છે. એટલે લીવરમાં ડેમેજ થવાનું શરૂ થાય ત્યાંથી એ ધીમે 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 કરતાં એ જ્યારે ડેમેજ 70%ને ક્રોસ ન કરે ને ત્યાં સુધી તમારી પાસે 30% કે એથી વધારે લીવર જ્યાં સુધી હોય ને ત્યાં સુધી તમને એ લીવરના રોગ વિશે કોઈ જ ભાન ન થાય, કોઈ પણ તમને એ પ્રકારની સભાનતા ન જણાય. તો જ્યારે તમને પહેલું જ સિમ્ટમ્સ આવે, that happens when the damage has exceeded 70%. તમને પગમાં સોજા આવે, પેટમાં પાણી ભરાય, તો એ દે વેરી નોન સ્પેસિફિક. તમને એ બીજા ઘણા અન્ય રોગોમાં પણ એ થઈ શકે. અને જ્યારે તમે એ વસ્તુને લઈને ડાક્ટર પાસે જાઓ અને પ્રિલિમિનરી ટેસ્ટ કરીને તમને કહે કે આ સિરોસિસ છે અને આ સિરોસિસનો આ સ્ટેજ છે, ત્યાં સુધીમાં દવાથી સારું થવાનો તબક્કો ક્યારનો પૂરો થઈ ગયો હોય. એટલે ઇટ ઇઝ વેરી સેડ that liver disease can actually only be prevented. Once it shows itself to you, એ જ્યારે તમને એનો ચહેરો બતાવે ને એને પછી દવાથી સારવાર કરવું ખૂબ જ મુશ્કેલ અને મોટા ભાગે એ તક ઉપલબ્ધ નથી હોતી. એટલે ધ બેસ્ટ વે ટુ ડીલ વિથ liver disease is to prevent liver disease. સો યુ શુડ બી અવેર કે આટલી જાતના લીવરના રોગ થઈ શકે. એટલે ખાસ કરીને ઇફ યુ હેવ અ પ્રીડિસ્પોઝિંગ ફેક્ટર, ધારો કે આપણું તમારું શરીર વધારે છે, બોડી માસ ઇન્ડેક્સ બહુ વધારે છે, અથવા તો તમને ડાયાબિટીસની થોડી ઘણી અસર છે, અથવા તો તમારું કોલેસ્ટ્રોલ થોડું વધારે રહેશે, અથવા તો તમને ખ્યાલ છે કે તમને હેપેટાઇટિસ બી કે હેપેટાઇટિસ સી છે, અથવા તમને ખ્યાલ છે કે આપણા ફેમિલીમાં અમુક માણસોને લીવરના રોગો છે, તો આપણી પાસે કોઈ જેનેટિક લીવરના રોગ ફેમિલીમાં હોઈ શકે છે. તો આવા લોકોએ ખાસ કરીને સમયસર એમના પ્રિવેન્ટિવ હેલ્થ ચેક કરવા જોઈએ. આવા માણસોએ ખાસ બીજા પડદાથી પણ વિશેષ આલ્કોહોલનું સેવનને ટાળવું જોઈએ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ પ્રિવેન્ટ સર્ટન મિથ્સ દેટ પ્રિવેલ ઇન ધ સોસાયટી, કે ઘણા માણસો કે ઓલું રેડ વાઇનથી હાર્ટને ફાયદો થાય છે ને, કે બિયર પીવાથી કિડનીને ફાયદો થાય છે. આ બધી બિલકુલ વાહિયાત, એકદમ ખોટી, 100% મિથ છે. દે શુડ બી રૂડલી એન્ડ ક્લિનિકલી discouraged. It is not true, but particularly they are more harmful if you are carrying another cause of liver disease. એટલે આમાં શું છે, એક તો ડાયાબિટીસ હતું અને પાછું તમે આલ્કોહોલ લીધો, તો એ બે જણા ભેગો થઈને ડબલ તમને નુકસાન કરે છે. એટલે યુ શુડ નો યોર પ્રીડિસ્પોઝિશન્સ, યુ શુડ નો યોર જેનેટિક lineage, and you should know your lifestyle and body habitus, and thereby you should be smart enough to undertake preventive health checks and reparative measures so that you don't end up in liver disease. અજ્ઞાનતા કે મૂર્ખામીની કોઈ માફી નથી આ જગતમાં અને આ સૃષ્ટિમાં. ભગવાનના નિયમ પ્રમાણે અને આપણા કાયદા પ્રમાણે પણ તમારી અજ્ઞાનતાને ભગવાન પણ માફ નથી કરતા અને આપણો કાયદો પણ માફ નથી કરતો, અને એ રીતે લીવરના રોગ પણ માફ નહીં કરે. I think I don't know what to say. Should I laugh or not? You should. If you feel like laughing, you should laugh. That's a really funny thing that you said ever on the podcast. Yeah, it's true though. अज्ञानता है भगवान पर माफ ना करे. That is, I think that's true. That is true. Behind the back, if I see and think about it, it's true. Yeah, think about it. Like there are so many characters from our Hindu mythology. People who knew but didn't know it was bad, but they were wrong and they were punished, like Bhishma Pitama. He knew what was happening was wrong, but he thought it was his duty to support the king. But because it was wrong, he had to lie on a bed of arrows. He had to pay the price. Same Guru Drona, all so it is well described across our mythology as well, that if you didn't realize your swadharma and if you missed your calling, you have to pay the price. True.
So when you talk about pancreas transplant, we had a lot of discussion on liver transplant, but હવે જ્યારે આપણે પેનક્રિયાઝની વાત કરીએ ત્યારે એટ વોટ સ્ટેજ કે ડાયાબિટીસના કયા એવા સ્ટેજ પર પેનક્રિયાઝ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે છે અને ઇઝ ઇટ લાઈક દેટ કે કમ્પ્લીટલી ડાયાબિટીસ ક્યોર થઈ જાય છે આફ્ટર વી ડુ પેનક્રિયાઝ ટ્રાન્સપ્લાન્ટ? Yeah. So, without pancreas transplant, diabetes can only be managed. ઓકે. The only cure for diabetes, જેનાથી એ રોગ નાબૂદ થાય, is pancreas transplant. Okay, that is one. Secondly, at what stage of diabetes do you do kidney? I mean, do you do pancreas transplant? You don't do pancreas transplant for diabetes. ઓકે. You do pancreas transplants for life-threatening complications of diabetes. So, what are the life-threatening complications of diabetes? Like diabetes leading to kidney failure. હવે જે લોકોની કિડની ફેલ થઈ ગઈ છે ડાયાબિટીસને લીધે, જે લોકો ડાયાલિસિસ ઉપર છે એની ડાયાબિટીસને લીધે ફેલ થયેલી કિડનીના ના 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 કારણે, તો એવા લોકોને તમે જ્યારે ખાલી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરો ત્યારે એ ડાયાબિટીસનો રોગ જે એણે પ્રાઇમરીલી આ કિડનીને મારી નાખી એ તો ત્યાંનો ત્યાં જ છે. સો ધ ઇન્સિડન્સ ઓફ રિકરન્ટ ડાયાબિટીક નેફ્રોપેથી ઇન એ ટ્રાન્સપ્લાન્ટેડ કિડની is about 25% at just 3 years within kidney transplant. એટલે તમે જે રોગને લીધે આ પરિસ્થિતિ ઉદ્ભવી છે કે નિજપી છે એ રોગની સારવાર વગર તમે એ સર્જરી કરો છો. એટલે when you do a kidney transplant for diabetic nephropathy, you can do a simultaneous pancreas kidney transplant. That is one reason to do pancreas transplant. ધારો કે તમે કોઈ પેશન્ટને ડાયાબિટીક નેફ્રોપેથીને લીધે કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું છે અને હવે આજે 5 વર્ષ થયા એ કિડની ટ્રાન્સપ્લાન્ટને, હવે એ કિડનીમાંની કામગીરી ધીમે ધીમે બગડતી જાય છે કારણ કે ડાયાબિટીસની અસર હવે આ કિડની ઉપર પણ થવા લાગી છે. તો તમે એવા સમયે એ પેશન્ટને પેન્ક્રિયસ આફ્ટર કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી શકો કે ભલે એની કિડની થયેલી છે પણ હવે આપણે ખાલી પેન્ક્રિયાસ એમાં મૂકીએ અને એના ડાયાબિટીસને નાબૂદ કરીએ અને આ કિડની ઉપર થતી અસર, એ કિડની જે ફરીથી ફેલ થવા જઈ રહી છે એને આપણે અટકાવી દઈએ. There are very few indications of doing pancreas transplant alone. કે ખાલી એકલું પેન્ક્રિયાસ જ ટ્રાન્સપ્લાન્ટ કરવું એવું ક્યારે ક્યારે જરૂરી છે કે જ્યારે ઇટ ઇઝ અ લિટલ કોમ્પ્લિકેટેડ. એવરીબડી નોઝ કે ડાયાબિટીસ ઓલમોસ્ટ બધા જ અંગ અને અવયવો ઉપર અસર કરે છે. એક અવયવમાં છે ચેતાઓ, આપણી નર્વ્સ, કે પેશન્ટ્સ ગેટ ગ્લવ એન્ડ સ્ટોકિંગ એનેસ્થીશિયા. એટલે જેમ કે આપણા હાથના પંજા, પગના પંજાઓ એમાં ટિંગલિંગ પિન એન્ડ પ્રિકિંગ, સોય ખૂંચતી હોય કે કીડી ચટકતી હોય ને એવી ન્યુરોપેથી થતી હોય, ગ્લવ એન્ડ સ્ટોકિંગ એનેસ્થેશિયા. તો એ પેરિફરલ નર્વ્સ, સ્કેલેટલ નર્વ્સ છે. એવી રીતે there are central nerves or autonomic nerves. Now, what do these autonomic nerves do? Like, do you tell your heart to beat? Do you tell your lungs to breathe? Do you tell your kidneys to work? Do you tell your intestines to work? How does it happen? It works by a central intelligence which is called autonomic nervous system. તો એ ઓટોનોમિક નર્વસ સિસ્ટમમાં પણ ડાયાબિટીસ, એ પણ ચેતાઓ છે અને એ ચેતાઓમાં પણ ડાયાબિટીસની અસર થાય. તો ત્યારે શું થાય કે હાઇપોગ્લાયસીમિયા, એટલે તમારું જે બ્લડ શુગર ઘટી જાય ને ત્યારે ડાયાબિટીસને પરસેવો પડે, છાતીમાં એકદમ ધક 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 થવા માંડે, પાલ્પિટેશન્સ કહેવાય. તો એવા લોકોને એ ઓટોનોમિક નર્વસ સિસ્ટમની ચેતાઓમાં ડાયાબિટીસની અસરને લઈને એ વોર્નિંગ સાઇન્સ ઓફ હાઇપોગ્લાયસીમિયા બંધ થઈ જાય. એટલે તમને ખ્યાલ જ ન આવે કે તમારું શુગર ઓછું થતું જાય છે. એટલે તમે રસ્તા પર ચાલતા જતા હો અને તમારું બ્લડ શુગર છે તે 70માંથી 60માંથી 50થી 40થી 30થી 20 થઈને તમે ત્યાં રસ્તા ઉપર વચ્ચે પડીને યુ ગેટ રન ઓવર બાય વ્હીકલ એન્ડ ડાય. સો that complication of diabetes has the potential to take life, and that is why you are justified in doing a pancreas transplant alone in those patients. Secondly, there are type 1 diabetes કે જેને જન્મથી જ પેન્ક્રિયાસ ઇન્સ્યુલિન નથી બનાવતું. તે એવા લોકોને બહુ નાની ઉંમરે હાર્ટ ડિઝીઝ થાય, રેટિનોપથી થઈને એની એક આંખ વહી ગઈ હોય કે 2 હાર્ટ એટેક આવી ગયા હોય ને એનું એક પગમાં ગેંગ્રીન થઈ ગયો હોય, તો એ 30-40 વર્ષની ઉંમરે તો એ માણસોને એમ થાય કે હવે આપણે મરી જઈએ તો સારું. એ જીવન મોતથી પણ બદતર થઈ ગયું હોય છે. તો એવા માણસો માટે પેન્ક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ અલોન ઇઝ જસ્ટિફાઈડ. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ જસ્ટિફાઈ લાઈફ લોંગ ઇમ્યુનોસપ્રેશન, કે કોઈ પણ ઓર્ગનને આપણે તમે ટ્રાન્સપ્લાન્ટ કરો એટલે એ રિજેક્ટ ન થાય એની માટે તમારે તમારી રોગ પ્રતિકારક શક્તિને દબાવવા માટે ઇમ્યુનોસપ્રેશન લેવી પડે. તો ઇમ્યુનોસપ્રેશન ઇઝ મચ મોર stringent medical therapy as compared to insulin. And as compared to immunosuppression, I will always choose insulin. But if the disease
is threatening your life, then we have to choose immunosuppression over insulin. And that is when these forms of now there are rarer indications. For example, ખાલી કિડની ખરાબ નથી થતી ડાયાબિટીસથી, લિવર પણ ડાયાબિટીસથી સિરોસિસ થઈ જાય છે. એવા માણસોને લિવર ટ્રાન્સપ્લાન્ટ પણ આપણે કરવા પડે છે. તો એ સમયે લિવર ટ્રાન્સપ્લાન્ટની સાથે પણ પેન્ક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય. ખાસ કરીને એટલા માટે કે લિવર ટ્રાન્સપ્લાન્ટ પછી જેની જીવનની આવરદા છે એમ તો નોર્મલ થઈ જાય, પણ ડાયાબિટીસને લીધે એના હાર્ટ એટેક્સની શક્યતાઓ કે ન્યુરોપથીની શક્યતાઓ કે રેટિનોપથીની શક્યતાઓ એ ઘટતી નથી. અને ઘણી વખત એ સાથે સાથે પેન્ક્રિયાટાઇટિસ પણ થયું હોય છે એ દર્દીઓને. ખાસ કરીને વી હેવ વન પેશન્ટ કરન્ટલી, આઈ વિલ નોટ બી એબલ ટુ રિવીલ ધ નેમ એન્ડ આઇડેન્ટિટી, બટ દેટ પેશન્ટ હેઝ completely destroyed the pancreas as well as completely destroyed the liver. હવે એને ડાયાબિટીસ છે અને પેન્ક્રિયાસની એક્ઝોક્રાઇન ડેફિશિયન્સી છે. એટલે જે પાચક રસ, આંતરડામાં પ્રોટીન ને કાર્બોહાઈડ્રેટ ને ફેટ ને પાચન માટેના જે રસ પેન્ક્રિયાસ બનાવે છે એ પણ એને બહારથી લેવા પડે છે. એને લીધે એ માણસનું જે 90 કિલો વજન હતું એ ઘટીને 50 કિલો થઈ ગયું છે, કારણ કે પાચન ક્રિયા એની બિલકુલ ખોરવાઈ ગઈ છે. તો એ માણસ માટે અમે વી આર પ્લાનિંગ ટુ ડુ એ કમ્બાઇન્ડ liver and pancreas transplant. So there are these kind of reasons why you may need to do a pancreas transplant as well. So is it difficult to get matching liver, or is it really now not that hard to get? So what do you mean by match is a big question. So when you say match, a general લોકોમાં એને તમને એવી છાપ હોય કે genetic match થવું જોઈએ. But that is not true for liver. Okay. And that is not true for whatever you take with the liver. Okay, so liver is a very immunologically privileged organ. કેમ? કારણ કે એ જજ સાહેબ છે. May not be very appropriate for your podcast, but if I see the kidney is a very immunologically sensitive organ. હવે એમાં તમે જીન મેચ કરવા પડે, એના એન્ટીજન મેચ કરવા પડે, ડોનર સ્પેસિફિક એન્ટીબોડીની માત્રા જોવી પડે, નહીંતર એ કિડની એકદમ નઈ નવેલી દુલ્હનની જેમ તરત કરમાઈ જાય ને રીસાઈ જાય ને પછી એ સરખી કામ કરે ના કરે. સેમ થિંગ વિથ હાર્ટ ને લંગ્સ. પણ liver is a very robust organ. It's like a male, it's like a horse. It doesn't bother. નાની મોટી રસ્તા કાઢી મૂકે. So liver does not reject easily. Even if it is rejected, it regenerates back. So if you transplant a liver and kidney together, so that kidney is protected by the liver. So for a liver transplant, we don't do cross match, we don't check the genetic matches. The reason why we ask for family members to donate is not genetic. It is because we don't want to indulge into trade of organs. So when we match the liver, we match the liver for size, for anatomy, for adequacy of function. So those are the criteria by which we match the liver. Now if you ask me મળી જાય છે એટલે if you asking about cadaveric livers, તો 100 liver transplant કરી એમાંથી 20ને જ કેડાવર મળે છે, બાકીના 80ને તો લિવિંગ ડોનર હોય તો જ થાય ને, નહીંતર એ લોકોના રામ રમી જાય છે. અમારા વેઇટિંગ લિસ્ટમાં ઓર્ગન ન મળવાને લઈને મોર્ટાલિટી 80%. That's what I'm asking. Yeah, so if you ask me, is it easy to get organs? Absolutely no. There is a humongous gap between the demand and the supply. So is it true કે પાછું જ્યારે એક બોડીમાંથી લીવર જાય છે, so is it true કે પાછું રીડેવલપ થાય છે? So liver is the only organ that regenerates, and it regenerates to the fullest. Okay, so is it like a very normal thing કે પછી એની લાઈફ એકદમ નોર્મલ થઈ જાય, the one who is giving? So આપણે એમાંથી શું લીધું? liver, અને એ તો પાછું આવી ગયું. So the only thing that is left in the donor is a small scar of surgery. Stitches, We call it the Veer Chakra. Why is it a Veer Chakra? Because they can boast, કોક પૂછે કે શું થયું, તો I gave a chance to somebody to live. Whether it was my father, my mother, my brother, my sister, my wife, my husband, my children, my friend, my whoever. It is a matter to be proud of. It does not take away anything from him, personally or professionally. I'll tell you, if you want to climb the Himalayas, you can. You want to go deep sea diving, you can. You want to go, wildlife photography, you can. You want to marry, મજાકમાં અમે કહીએ કે તમને 5 વાર લગ્ન અને 25 બાળકો સુધી અલાઉડ છે, તો છઠ્ઠો લગ્ન કે 26મું બાળક કરતાં પહેલાં પૂછજો. There is only a formality. What I am trying to emphasize is that life is not like normal, not almost normal, it is normal. Like as normal can be. Are you going, suppose you donate, are you going to be disadvantaged? No, you will live longer.
Now that is very controversial. How will you live longer? Because That it is that would be new. that would be new. No, it's not new. You would live longer now because you are a more important person than if you didn't donate. Somebody is grateful to you because you donated. Somebody is alive. So they will say કે ભાઈ તે માસ્ટર હેલ્થ ચેક કરાવ્યું કે નહીં, 10 વર્ષે 2 વર્ષે ક્યાંય થયું કે નહીં. હવે તમને કશું પણ થશે તો ભાઈ લીવર આપ્યું છે એણે, એનું ખાસ ધ્યાન રાખો. તો તમને કાંઈ પણ તમે જાડા થશો ને તો કહેશે નહીં જાડું નહીં થવાનું. ત્યાં દારૂ પીશો ને તો કે નહીં દારૂ નહીં પીવાનું. તમને કોઈ પણ રોગ થશે તો તરત ટ્રીટમેન્ટ થશે. યુ વિલ ગેટ અર્લી ડિટેક્શન એન્ડ એમ્ફેટિક ટ્રીટમેન્ટ ફોર વોટ એવર યુ ડુ. ઇટ હેઝ બીન પ્રૂવન that living donors live longer than the normal population. I'll tell you one thing very fairly though. We recently, and again no names, we had a challenge recently. There was a patient who was very sick. We needed to transplant him as soon as we can, and the only eligible donor was a son who was a national level sportsman. We checked the wife, we checked the brothers, nothing. And he was in competitive sports. I will not name the sport because it might be easy to identify him. So he was in competitive sports. I felt like hell that I'm going to cut certain muscle cutting things, and બાકી બધું નોર્મલ થઈ જશે. પણ ઇન કોમ્પિટેટિવ સ્પોર્ટ્સ વેર યુ હેવ દેટ 1% એજ કે તમે સારા 10 ફૂટની ડાઈવ મારીને કેચ પકડી શકો છો, કે તમારે જ્યારે 6 મારવી હોય તો કેન યુ સ્વિંગ ધ બેટ લાઈક સમબડી હુ હેઝ નેવર હેડ અ કટ ઓન હિઝ મસલ્સ. ત્યાં એ કદાચ અડધો ટકો ઓછો ટકો ફેર પડે ને તો એનું નેશનલ ટીમમાં સિલેક્શનમાં કદાચ. So we devised a specific surgery for him where we did not cut any muscle into him. We just separated the muscles, cut the fascia, which will heal without. So we tailored his donor surgery that he will have zero at disadvantage for his competitive sport also. So was it successful? Yes. Oh, that's a huge thing. Yeah. So what I'm trying to tell you is that we don't spare an effort in ensuring that a donor does not get compromised. Not even in the least, not even in the finesse of life. Life has to be preserved, life has to be enjoyed, life has to be celebrated, life has to be lived king size, like I do. Like this podcast is going to Yeah. be. So yeah, this is the end. So I don't know how to conclude it, but this is the first time where I'm speechless because got to learn so many things from you. Even your experiences, even your aura is really good, and I personally enjoyed this podcast. I hope you enjoyed it as well. So yeah, બસ આજ આપણો હેલ્થ સેગમેન્ટમાં ઝાયડસ હોસ્પિટલમાં કાર્યરત ડૉક્ટર આનંદ ખખ્ખર જે આપણા આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત હતા, અને આ પેન્ક્રિયાઝ અને લીવર ટ્રાન્સપ્લાન્ટ વિશે આપણે ઘણું બધું જાણ્યું, અને ઇવન એના ઉપર પણ લાઈફ અને ડિઝીઝ અને આપણું બોડી આખું બધું કઈ રીતે ફંક્શન કરે છે એક નોર્મલ હ્યુમન બિંગમાં, એ આપણે આજે ઘણું બધું શીખ્યું છે. તો આઈ હોપ તમે પણ આ પોડકાસ્ટ એટલો જ એન્જોય કરો એઝ મચ એઝ વી એન્જોય ટોકિંગ. સો થેન્ક યુ સો મચ, એન્ડ I hope we meet again and discuss so many few more things about life as well as health. Thank you. So thank you very much. I would like to express my deepest gratitude to you as well. It has been very interesting talking to you. And as a parting thing, I would like to tell our audiences that love your life. I mean, love your liver and enjoy your life. If you take care of your liver, you will have a beautiful life. Thank you.